રાજકોટની વાત કરીએ, રાજકોટમાં એક ભેજાબાજે અનેક મોટા માથાને શીશામાં ઉતારીને 28 કરોડથી વધુની છેતરપિંડી કર્યાની વિગતો સામે આવી છે. અલગ અલગ લોકોને ટેલિકોમમાં રોકાણ કરવાનું કહીને ફસાવીને તેમની પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવીને ફૂલેકું ફેરવી નાખવામાં આવ્યું હતું. છેતરપિંડી કરવા ભેજાબાજ એવા દેવાંગ ચુડાસમાને આખરે પોલીસે ઝડપી લીધો છે. અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં મોટે ભાગે આમાં રોકાણકારો બોટાદ અને રાજકોટના છે, પણ તેમ છતાંય અત્યારે એકની ફરિયાદ લીધી છે અમે કે જેના પોતાના 68 લાખ જેટલી રકમ ગઈ છે, પણ હજી એમાં ઇન્વેસ્ટર હોવાની શક્યતા છે. જેવું મીડિયામાં આવશે એટલે તરત જ એમાં વધારે ઇન્વેસ્ટર આવશે તો અમે એને આમાં કેસમાં ઇન્વોલ્વ લઈશું.